શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. તારીખ 19/6/2001 મંગળવાર, શ્રી સ્વામિનારાયણ મંદિર, ભૂલેશ્વર. અથા પ્રકરણ 22 જ્ઞાન ની વાતો શરૂ. શ્રી સ્વામિનારાયણ હરે, શ્રી સ્વામિનારાયણ હરે. જ્ઞાન ની પક્વતા ન હોય તો પોતાને બંધન થાય તથા પોતાના આશ્રિત ને બંધન થાય. તેની આગળ ખબર પડે ને જ્ઞાન ની પક્વતા કાળે કરીને ધીરે ધીરે થાય. ઇતિ વાર્તા 418. શ્રી સ્વામિનારાયણ હરે, શ્રી સ્વામિનારાયણ હરે. મુક્ત મુમુક્ષુ વિષય અને પામર, તેના લક્ષણ ને જાણવા. પામર નું લક્ષણ તો એ છે, જે પામર તે વિષય ને મૂળપણે ભોગવે પણ સાર અસાર ને ન જાણે તથા પાપ પુણ્ય ને ન જાણે તથા સત્ય અસત્ય તથા ધર્મ અધર્મ તથા ન્યાય અન્યાય ને ન જાણે. ભક્તો પામર પરચા માગે, આ બધા પરચા માગી આવું કઈ થઈ જાય તો સારું. બધા પામર કે સારા સારા જાણે નહી પામર. હેલો, પછી તથા આમ કરીશ તો મારું સારું થશે ને આમ કરીશ તો મારું ભૂંડું થશે ઇત્યાદિ કોઈ જાતનો વિવેક ન હોય અને કેવળ વિષયને ભોગવ્યાને વિષય આસક્ત હોય એવી રીતના લક્ષણ જેને વિશે જણાય ત્યારે જાણવું જે આ પામર છે ને મૂઢ છે. બોલો કેવા છે પામર ને મૂઢ? બેઠી વિષયને એમ જાણવો જે શાસ્ત્રમાં જેવી રીતે વિષયને ભોગવવાનું કહ્યું છે તેવી રીતે લોકમાં વિહિત એવા પંચ વિષયને ભોગવે અને વળી એમ જાણે જે આમ શાસ્ત્ર પ્રમાણે વર્તશુ તો પરલોકમાં સ્ત્રી આદિ પંચ વિષયને પામશુ એવી રીતના લક્ષણ જણાય ત્યારે એમ જાણવું જે આ વિષય છે. મુમુક્ષુને એમ વર્તે જે ધર્મ પાળવો તથા જ્ઞાન શીખવું તથા વૈરાગ્ય શીખીને સંસાર થકી મુકાય અને પોતાના આત્માને તથા ભગવાનને પામવાની મનને વિશે ત્વરા વર્તે તથા આત્માને ત્વરા ન વર્તે મુમુક્ષ કહેવાય જ નહીં. ભગવાન સારા છે, સર્વોપરી છે, અહીંયા સુખ છે ને આવું જાણતું હોય ને અહીંયા જવાની ઈચ્છા ન રાખે મુમુક્ષ જ ન કહેવાય. એને એમ છે કે જવું એટલે જે મૂકો ત્યાં સુધી મુમુક્ષતા આવે જ નહીં. મહારાજ સર્વ સુખ ના નિધિ છે એમ જાણવું હોય તો વેલા પૂછવું પડે ને. આ વરા તો રીએ પોચાડું ન પહોંચોડું મારા જ ના હાથમાં. આયુષ્ય નું લિમિટ બધી મારા જ ના હાથમાં, પણ આપણે કેમ નહીં ખાલો જાય જલ્દી. હલો, ભગવાનને પામવાને મનને વિશે ત્વરા વર્તે તથા આત્માને પામ્યાના સાધન કયા હોય તેને શીખે તથા ભગવાનને પામ્યાના જે સાધન છે તેને શીખીને પછી તે ભગવાનને પામીને પછી ભગવાનને રાજી કરવાની મનમાં તીવ્ર શ્રદ્ધા વર્ત્યા કરે તથા ભગવાનની એકાંતિક મહાત્મ્ય સહિત જે ભક્તિ તેને કર્યાના જે સાધન તેને શીખ્યાની તથા તે ભક્તિ પોતાને કર્યાની મનમાં તીવ્ર શ્રદ્ધા વર્ત્યા કરે આવી રીતે વર્તે તેને એમ જાણીએ જે આ મુમુક્ષુ છે. અને મુક્ત એમ જાણવા કે જે પુરુષ પંચ વિષયને તથા દેહ ઇન્દ્રિયાદિકને તથા ત્રણ ગુણ તથા ત્રણ અવસ્થા ત્રણ દેહ એ સર્વેની ક્રિયાને પોતે દબાવીને વર્તે પણ એ એકેયને વિશે દબાઈ નહીં. ક્રિયા કરતો હોય છતાં એ કઈ ક્રિયાશીલ ન હોય. દબાવવું એટલે આવી રીતે કઈ જમે નહીં,
નિષ્ઠાન જમે એટલે જ્ઞાની કહેવાય, બધું જમે પણ એને એમાં ક્રિયા દાબી રહી. બધી ક્રિયા કરે છતાં કરતા રહે. અરે અને એકેના પેચમાં ન આવે અને સર્વેને દબાવીને અતિ વિરક્તપણે વર્તે અને કોઈ દેહનો કુસંગ તથા સત્સંગનો કુસંગ તથા બહારનો કુસંગ એને કુસંગ કુસંગ કઈ લાગે, ગમે ત્યાં બેઠો હોય કુસંગ લાગે, પામર ને લાગે કુસંગ, મુમુક્ષુ નહીં ના લાગે, મુમુક્ષુ બીતો થતો કરે. એ સર્વેને દબાવીને પંડે વર્તે પણ તેને કોઈ દબાવી શકે નહીં, તથા કોઈની મોહબતમાં લેવાય નહીં, તથા કોઈના પેચમાં આવે નહીં. એવી રીતે જે વર્તતો હોય ત્યારે જાણીએ જે આ મુક્ત છે. ભક્તિ વાર્તા 419 શ્રી સ્વામિનારાયણ હરે ભાઈ. અવાજ મોટા સ્થિતિ બધી ક્રિયા હોય, એક કોઈક ને ચિંતા કરતા હોય, વ્યવહાર નું પૂછતા હોય, પછી કઈ એને બંધન નું હોય. બંધવાળ ગ્રહણ કરે તો કોક નું કલ્યાણ કરવા કરે. આવી રીતે આના કોઈ હિસાબે પ્રારોધ ફરે એમ નથી. આવા મોટા મુક્ત ની થોડી ઘણી સેવા કરે તો ફરી જાય તારો. સુળી દર્દો એ કાંટે કાઢી નાખે, એને લઈને પોતે થોડાક વિષય ભોગવે. હરે શ્રી સ્વામિનારાયણ હરે, શ્રી સ્વામિનારાયણ હરે. ચાર પ્રકારનું ચૈતન્ય કહેવાય તેની વિગતિ કહીએ એમ છે. ચાર પ્રકારનું જળ કહેવાય તેની પણ એમ વિગત છે. ઓહો, એક પૂર્ણ પુરુષોત્તમ ભગવાન ચૈતન્ય છે, પંચ વિષય તે જળ, અક્ષરધામ તે ચૈતન્ય છે, આ લોક તે જળ. ભગવાનના અક્ષરધામમાં રહ્યા જે સેવક તે ચૈતન્ય છે, ને આ દેહના સંબંધી તે જળ. જીવ કોટી ઈશ્વર કોટીના જે જીવ તે ચૈતન્ય છે, ને દેહ તે જળ છે, અને તે વિના બીજું જળ કે ચૈતન્ય ન કહેવાય. અક્ષરધામ ના મુક્તો ને ક્યાં છે? અક્ષરધામ મનાણો નથી તો હોય, આપણે ન હોય તો શું થયું? બીજા તો હોય કે નહીં, આપણે ઓળખી ના શકીએ. આપણે આપણી જાતને નથી ઓળખતા, બીજાને ક્યાં ઓળખશું બાપા? શ્રી સ્વામિનારાયણ હરે, શ્રી સ્વામિનારાયણ હરે. ભગવત જ્ઞાન સંબંધી શાસ્ત્રે કરીને શ્રી હરિજીના મહાત્મ્યની વૃદ્ધિ થાય અને ભગવાનના ગુણ સ્વભાવ સ્વરૂપ વિભૂતિ સુખ ઐશ્વર્ય તેને જાણીને જે પ્રીતિ થાય છે તે અચળ છે, અને તે વિના કેવળ બોલાવે કે લીધે લીધે જે પ્રીતિ થાય તેનો નિર્ધાર નહીં. બધું જાણવું જોઈએ, બધું નોલેજ. મહારાજ રાજી તને દઈ દે કે તું સાચું ન શક્યું. ઓલા રવજીભાઈ દીધું તું કચ્છના સામર્થ્ય આપી મહારાજે, સાચું ન શક્યું. જો જ્ઞાન થયું હોત સચવા મંડું ચમત્કાર બતાડવા, ત્યારે એ બોલે થાય તે જ દેખાડવા માંડ્યો. ભૂલે કે ચડી ગયો મારો, બધા જમવા બોલાવે, થાળ થાય રોજ. પછી કાગળ લખ્યો સુંદરજીભાઈ મહારાજ,
મહારાજ તમે અરવિંદને આવી સામર્થ્ય આપતા ગયા છો, લીધે દીધે એને ખબર હતી કે આને નથી આવતો. મહારાજે રાજી થઈને કીધું, જા આ તો અહીં ગયા દુરુપયોગ કરે છે મહારાજ, રોજ ક્યાંક ને ક્યાંક પધરામણી કરે છે. ત્યાં સુધી કે મહારાજ ના દર્શન કરવા ન જાય, પછી જાશું. કારણ કે રોજ કોકની ને કોકની રસોઈ હોય. મહારાજ પાસે કાગળ આવ્યો તો મહારાજ માયારામ ભટ્ટ મારફત કાગળ ગયો હતો પાછો. મહારાજ કહે માયારામ ભટ્ટ ને તમે હાલ ને હાલ ભૂત જાઓ અને એને આમ લાત મારીને ઉછાળી મુજબ ખાટલા ઉપર. આ શું કર્યું તેમ તમે શેના માટે? ગોપાલ સ્વામી ઉભા હતા. ગોપાલ સ્વામી કે મહારાજ આ શું કામ બ્રાહ્મણ નકામ હતો કો ખવડાવો છો? તમે આમ પગ કર્યો એ ભેગી એની સમાધિ તો તૂટી ગઈ, સમજ રહી ગઈ. પછી જ્યાં જાય ઊંધું જ પડે, જી બોલી ઊંધું પડે. મનુષ્ય નું થોડું સાચું પડે. ભગવાન ના મોટા ભક્ત મુક્ત બોલે થાય. સામાન્ય જીવ હતો, સામર્થ્ય આપી લીધે દીધે કઈ વળતું નથી. જ્ઞાન હોત તો રાખી મુકત મળે. આપણે કોઈએ દીધું નથી તો વાપરા કરીએ છીએ ને, માની લીધું છે કે આ જ્ઞાન છે. હે, લીધે દીધે થી કઈ તો એમની મેળે વગર લીધે જ્ઞાન વાપરીએ. અરે તે વિના કેવળ બોલાવે કે લીધે દીધે જે પ્રીતિ થાય તેનો નિર્ધાર નહીં. વ્યવસ્થિત બોલ બતા. કેમ જે વિષમ દેશકાળ આવે, વિષમ વિષમ નહીં વિષમ વિષમ દેશકાળ આવે ત્યારે એ પ્રીતિ ટકે નહીં, અને પ્રથમ ની જે પ્રીતિ તે કોઈ પ્રકારે જાય. કઈ પ્રીતિ? એનું સ્વરૂપ ઓળખીને પછી પ્રીતિ થઈ હોય. આમ પ્રીતિ કરવાનો જો સ્વભાવ હોય તો જેના તેના પ્રીતિ કરી નાખે. જ્ઞાન હોય તો એના ગુણ જોઈને, સામર્થ્ય જોઈને, વિભૂતિ જોઈને પ્રીતિ થાય. પછી ક્યાંય વિષમ સમયમાં બગડી ન જાય. આપણે બધા ગમે એવા સુખ દુઃખ માં જીવી ઈચ્છા તો કઈ છે, મહારાજ ની ઈચ્છા ભરોસો એના ઉપર. આ ભરોસો જે નથી સ્વામિનારાયણ નો છે જ નહીં, એને સમજણ માં નથી આવ્યું. વાર્તા 421.